नमस्कार मित्रों, हूँ काजल रामाणी, आपनु स्वागत करू छू अमारी चैनल में। मित्रों, आज नी वात खूबज खास छे, माटे दरेके अंत सुधी सांभळवा विनंती। तो चालो शुरू करिए आज नी खास वात। मारो पति एक डॉक्टर हतो, ए रोज रात्रे मने एक इंजेक्शन आपतो हतो, जेनाथी मने आखा दिवसनो थाक उतरी जतो हतो अने मने खूबज सरस ऊँघ आवती हती। एक दिवस सफाई करती वखते मारा हाथमांथी इंजेक्शन पड़ी गयू अने बधी ज दवा ढोळाई गई। मारा पति मने खीजाय नहीं ते माटे मैं ते इंजेक्शनमां पाणी भरीने मूकी दीधुं अने रात्रे ए ज पाणीथी भरेलू इंजेक्शन मारा पतिए मने लगावी दीधुं अने रात्रे बे वागे ते रूमनी बहार निकळी गयो। आजे मने ऊँघ आवी नहीं तो हूँ एने गोतवा माटे घरनी बहार निकळी ने त्यां जईने मैं जोयुं तो मारा शरीरना बधा ज रुवाटा बैठा थई गया हता। मारा लग्न ने हजी थोड़ा अठवाडिया ज थया हता अने मारा शरीर में दुखाव रोज सांजे थवा लागतो हतो। इंजेक्शन आप्या पछी मारा शरीर में बधो ज थाक दुखावो जतो रहेतो हतो अने आखो दिवस मने पछी दुखावानो अहेसास थतो न हतो। मने खबर न पड़ती कि आ दुखावाना पाछळनुं कारण शुं छे। लग्न पहेला मने आवो कोई दुखावो थतो ज न हतो। मने लाग्युं के लग्नना कारणे मारा शरीरनो दुखावो वधतो जाय छे। शुं छे आखी कहानी, चलो सांभळीए। परंतु तेनी पहेला जो तमे अमारी चेनल पर पहली वार छो तो अमारी चेनल ने सब्सक्राइब करो अने अमारा वीडियो ने लाइक करो। मारू नाम सलमा छे, मारा पति एक डॉक्टर छे, पण मारा शरीरनी तकलीफ मैं तेमने क्यारेय कही न हती, कारण के हूँ एवा परिवारमांथी आवुं छुं ज्यां डॉक्टरो पर विश्वास करवामां आवतो ज नथी। मारा परिवारवाळा हकीम अने દોરા ધાગા पर विश्वास करे छे। मारा परिवारवाळानुं कहेवुं छे के डॉक्टरो લોકોને દવાના નામે ઝેર આપી રહ્યા છે। आ कारणथी मैं मारा पति ने क्यारेय मारुं दुःख कह्युं न हतुं। मारा मम्मी तो क्यारेय पण इच्छता ज न हता कि मारा लग्न के डॉक्टर साथे थाय। पहला तो तेमणे खूब ज ना पाड़ी हती, परंतु आ डॉक्टर खूब ज पैसावाळो होवाना कारणे मारा मम्मीए लग्न माटे हा पाड़ी दीधी हती। लग्न पछी बधुं सरखुं चाली रह्युं हतुं। थोड़ा दिवस पछी मने सांजना समये शरीरमां दुखावो थवा लाग्यो। धीमे धीमे दिवसो पसार थया अने मारो दुखावो वधतो गयो। दिवसे मने थोड़ो पण दुखावो थतो न हतो, पण सांज पड़ता ज मारथी दुखावो सहन थतो न हतो। दुखावो एटलो थतो के मारथी बे पग पर ऊभा पण नहोतुं रहेवातुं। मारो पति खूब ज सारो माणस हतो, ते मारुं खूब ज ध्यान राखतो हतो। ते क्यारेक क्यारेक मने छुपी रीते पण जोतो हतो। हूँ तमने पूछती कि हूँ तमारी पत्नी छूँ तो आम केम छुपी छुपी ने जुओ छो, तो ते मने कहता हता कि हूँ तने खूब ज प्रेम करूँ छूँ अने आवी रीते जोवाथी मने तारा पर वधारे प्रेम आवे छे। हूँ पण मारा पति ने खूब ज प्रेम करती। एक सांजे मारा पति मारी पासे आव्या अने मने एक वात करी जेनाथी हूँ आश्चर्यमां मुकाई गई। मारा पतिए मने कह्युं कि मने खबर छे कि सांज पड़ता ज तने शरीरमां खूब ज दुखावो थाय छे। आटली वात सांभळता ज हूँ तमने आँखो फाड़ीने जोई रही, कारण के आ दुखावानी वात मैं फक्त मारी माने ज करी हती, बीजा कोईने नहीं। बीजा कोईने मारा दुखावा विषे पछी खबर ज नहोती। मने कंईक खोटो अहेसास थवा लाग्यो। मने मारा पतिए कह्युं तू जरा पण चिंता न कर, हूँ एक डॉक्टर छु, हूँ तने आ दुखावामांथी बहार काढीश। बीजा दिवसे ते मारा माटे एक इंजेक्शन लईने आव्यो अने मने कह्युं कि इंजेक्शनथी तारी तबियत बिलकुल सारी थई जशे। मैं पण तेनी वात मानी लीधी। ते रात्रे तेणे मने इंजेक्शन आप्युं अने मारो बधो ज दुखावो दूर थई गयो अने मने खूब ज सरस ऊँघ आवी। पछी ते रोज रात्रे मने आ रीते इंजेक्शन आपी देतो हतो। एक दिवस मारा घरे मारा मम्मी रोकावा आव्यो। मारा मम्मीने जो आ इंजेक्शनवाळी वातनी खबर पड़ी जशे ने तो ते घरमां बहु ज मोटो झगड़ो थई जशे, तेवुं विचारीने मैं इंजेक्शन छुपावी दीधुं हतुं। हूँ ज्यारे इंजेक्शन छुपावती हती त्यारे इंजेक्शनमांथी थोड़ी लिक्विड बहार ढोळाई गयुं हतुं। रात्रे ज्यारे मारा पति घरे आव्या त्यारे तेणे जे इंजेक्शन जोयुं अने मने पूछ्युं आ इंजेक्शन कई रीते ओछुं थयुं। तेमणे कह्युं के मारथी थोड़ुं ढोळाई गयुं छे, तो ते मारा पर खूब ज गुस्से थया। मने कह्युं के आ इंजेक्शन खूब ज मोंઘું આવે છે અને આસાનીથી મળતું પણ નથી। મેં તેમને કહ્યું તો બીજી વખત ધ્યાન રાખીશ। થોડા દિવસ પછી હું જ્યારે ઘરની સાફસફાઈ કરતી હતી ત્યારે મારાથી ઇન્જેક્શન પડી ગયું અને આખું ઇન્જેક્શન ઢોળાઈ ગયું। મારા પતિને જો આ વાતની ખબર પડશે ને તો તે મને ખૂબ જ ખીજાશે અને મારી સાથે ઝઘડો કરશે, તેવા ડરથી મેં ચૂપચાપ ઇન્જેક્શનની અંદર પાણી ભરીને મૂકી દીધું। રાત્રે જ્યારે મારા પતિ ઘરે આવ્યા ત્યારે હું એ જ વિચારતી હતી કે ગમે તેમ કરીને તેમને ખબર ન પડી જાય કે આમાં મેં પાણી ભર્યું છે। મારા પતિએ ઇન્જેક્શન ભર્યું, મને ઇન્જેક્શન લગાવી દીધું, તેમને ખબર પડી નહીં। આ વાતથી મને થોડી રાહત મળી। તે રાત્રે મારા શરીરનો દુખાવો તો ઓછો થઈ ગયો, પરંતુ મને ઊંઘ આવી નહીં। હું આંખ બંધ કરીને બેડ ઉપર સૂતી જ હતી। મેં જોયું કે રાત્રે 2 વાગ્યે મારા પતિ બેડ પરથી ઊભા થઈને ઘરની બહાર નીકળ્યા।
મને થયું કે કદાચ બાથરૂમ ગયા હશે, પણ 15-20 મિનિટ પછી પણ તે આવ્યા નહીં, તો હું તેમને શોધવા માટે ઘરની બહાર નીકળી, પણ મને કોઈ દેખાયું જ નહીં. હું પાછી રૂમમાં આવીને સૂઈ ગઈ. મારા પતિ સવારે 5:30 વાગે ફરીથી ઘરે આવી ગયા અને મારી બાજુમાં આવીને સૂઈ ગયા. મારી આંખ બંધ હતી, પણ હું જાગતી જ હતી. મેં મારા પતિને કોઈ સવાલ કર્યો નહીં, પણ મારાથી રહેવાયું નહીં. એટલે પડોશમાં મારી એક બહેન પણ રહેતી હતી, તેને મેં આ બધી જ વાત કરી. તેણે મને કહ્યું કે કદાચ તારો પતિ રાત્રે કોઈ બીજી છોકરી પાસે જતો હશે. તેની વાત સાંભળીને મને ખૂબ જ ગુસ્સો આવ્યો અને હું ત્યાંથી પાછી મારા ઘરે આવી ગઈ. બીજા દિવસે પણ આવું જ થયું. આજે રાત્રે પણ મારા પતિ 2 વાગે મને બેલ ઉપર મૂકીને બહાર નીકળી ગયા. મને જાણવાની ખૂબ જ ઈચ્છા હતી કે રાત્રે ક્યાં જાય છે. હું તરત જ તેની પાછળ પાછળ ઊભી થઈને ધીમા પગલે ચાલવા લાગી. મેં જોયું કે મારા પતિ રાત્રે ઘરની પાછળ બનેલા સ્ટોરરૂમની અંદર ગયા. હું ત્યાં બહાર ઊભી ઊભી તેમની રાહ જોઈ રહી હતી, પણ તે આવ્યા જ નહીં. મેં થોડી વાર પછી દરવાજો થોડો ખોલીને જોયું તો અંદર મને કોઈ જ દેખાયું નહીં. હું વિચારમાં પડી ગઈ. મેં મારી આંખેથી મારા પતિને અંદર જતા જોયા હતા, પણ હું જ્યારે અંદર ગઈ તો મને અહીંથી દેખાયા જ નહીં. થોડી વાર આમ તેમ જોયા પછી મારી નજર નીચે પાથરેલા ચાદર પર ગઈ. ચાદરની નીચે એક દરવાજો હતો. એ દરવાજો એક રૂમમાં ખુલતો હતો. મને ખબર ન હતી કે મારા ઘરમાં એક ખુફિયા રૂમ પણ હશે. મેં તે દરવાજો ખોલ્યો અને હું નીચે જવા લાગી. નીચે જઈને મેં જોયું નીચે મારા પતિની સાથે બીજા 2-3 લોકો પણ હતા. મારો પતિ ત્યાં ઊભો સિગારેટ પીતો હતો. મેં મારા પતિને સિગારેટ પીતા ક્યારેય જોયા ન હતા. મને એક પછી એક ઘણા બધા ઝટકાઓ લાગી રહ્યા હતા. મારા પતિ તે લોકો સાથે કંઈક વાતો કરતા હતા, પણ હું દૂર ઊભી હતી એટલે મને તેમની વાત સંભળાઈ નહીં. થોડી વાર પછી તે લોકો ત્યાં બીજો એક દરવાજો હતો, એ ખોલીને બીજા રૂમમાં જતા રહ્યા. મને ખબર ન હતી કે તે બીજો રૂમ પણ છે. જેવા તે લોકો ગયા, હું તરત દરવાજાની પાછળ ઊભી રહી ગઈ. દરવાજાના કાણામાંથી મેં જોયું તો અંદરનો દ્રશ્ય જોઈને મારા હોશ ઉડી ગયા. અંદર મેં જોયું કે ઘણા બધા પૈસા, ઘણા બધા ઘરેણાંનો એક ખજાનો પડ્યો હતો. હું વિચારવા લાગી કે આ બધું શું છે. મને અંદર મેં જોયું કે એક ખુરશી પર કોઈને બાંધેલો હતો અને જોરથી બૂમો પાડતો હતો. થોડી વાર પછી મારો પતિ તે લોકો સાથે બહાર આવ્યો, સ્ટોરરૂમની બહાર નીકળી ગયો. હું તે દરવાજા પાછળ જ ઊભી હતી. તે લોકોના ગયા પછી હું તે રૂમમાં દાખલ થઈ. મેં જોયું કે ખુરશી પર બાંધેલી વ્યક્તિ એક સ્ત્રી છે. મેં તેના મોઢા પરથી કાળું કપડું હટાવ્યું. તેને જોઈને હું ડરી ગઈ. હું ત્યાંથી ભાગવા જઈ રહી હતી ત્યારે તેણે બૂમ પાડતા કહ્યું કે પ્લીઝ મને બચાવી લો, નહીં તો આ લોકો મને નહીં રહેવા દે. મારાથી તેનું દુઃખ જોવાયું નહીં. હું તેની પાસે ગઈ. તેને પૂછ્યું તમે કોણ છો અને મારા પતિ તમને સહી શું કામ લાવ્યા છે, આ બધું શું ચાલી રહ્યું છે. તેણે કહ્યું કે તારો પતિ એક ચોર છે અને લોકોના ઘરની ચોરી કરે છે. આ બધો જે સામાન ચોરીનો છે. મને તેની વાત પર વિશ્વાસ ન આવ્યો. મેં તેને કહ્યું કે મારો પતિ તો એક ડૉક્ટર છે. આ સાંભળીને તે હસવા લાગી. તેણે કહ્યું કે તારો પતિ એક ગેંગ ચલાવે છે. તે ગેંગ આખા શહેરમાં ચોરી કરે છે. પોલીસને બચાવવા માટે તેણે એક ડૉક્ટર તરીકે આ શહેરમાં રહે છે, જેથી તેના પર કોઈ શક ન કરે. મેં તેને કહ્યું કે તને આ બધી વાતની કેમ ખબર પડે છે, તો તેણે મને જવાબ આપતા કહ્યું હું પણ આ ગેંગની એક મેમ્બર છું. અમે બધા જ મળીને ચોરી કરતા હતા. બધો સામાન બીજા શહેરમાં લઈ જઈને વેચી દેતા હતા. અમે લોકો ખૂબ જ પૈસા કમાતા હતા. પોલીસવાળાને શક ન થાય એટલા માટે તારો પતિ એક ડૉક્ટર બનીને રહેતો હતો અને હું એક નર્સ બનીને રહેતી હતી. બધું ખૂબ જ સારું ચાલતું હતું. પણ એક દિવસ તું અમારી જિંદગીમાં આવી. એક દિવસ અમે શોપિંગ મોલમાં ચોરી કરવા ગયા હતા. ત્યારે રિઝવાન એટલે કે તારા પતિની નજર તારા પર પડી. પહેલી જ નજરમાં તે તને પ્રેમ કરવા લાગ્યો. ત્યારે તેણે નક્કી કર્યું કે તારી સાથે લગ્ન કરશે. એટલે તેણે તારા ઘરે લગ્નની વાત કરવા માટે ગામમાંથી લોકો મોકલ્યા હતા, પણ તારા ઘરેથી તારી મમ્મીએ ના પાડી દીધી. પછી હું તેની બહેન બનીને તારા ઘરે લગ્નની વાત કરવા આવી ત્યારે તારા મમ્મીએ હા પાડી હતી. લગ્ન પછી રિઝવાન અમારી સાથે ચોરી કરવા માટે આવી શકતો ન હતો, તેથી અમારા ઝઘડા થવા લાગ્યા હતા. એટલે તેણે તને રાત્રે ઊંઘના ઇન્જેક્શન આપવાનું ચાલુ કર્યું હતું, જેથી તે રાત્રે અમારી સાથે ચોરી કરવા માટે આવી શકે. પ્લીઝ પ્લીઝ મને અહીંથી બહાર નીકળવામાં મદદ કરો, નહીં તો આ લોકો મને નહીં રહેવા દે. મેં તરત તને પૂછ્યું. બધું તો સમજાઈ ગયું, પણ જો તું આ ગેંગની જ મેમ્બર હોય તો તને કેમ આ લોકોએ બંધ રાખી છે. તેણે મને કહ્યું કે હું એક છોકરાને પ્રેમ કરું છું અને મારે તેની સાથે લગ્ન કરવા છે, એટલે હું આ ગેંગને છોડવા માંગુ છું. પરંતુ આ લોકોએ મને આ ગેંગ છોડવાની ના પાડી દીધી અને મને અહીં બાંધીને રોજ મારે છે. ફરીથી આ ગેંગને જોઈન્ટ કરવા માટે કહે છે અને એટલું જ કરીને રડવા લાગે છે. મેં તેના હાથ પગ ખોલી દીધા અને અમે લોકો રૂમની બહાર નીકળીને બહાર ગયા. સવાર પડી ગઈ હોવાથી અમે લોકો બંને પોલીસ સ્ટેશનમાં ગયા. ત્યાં જઈને બધી જ વાત કરી. પોલીસ અમારી સાથે અમારા ઘરે આવી. મારા પતિ અને તેની ગેંગ ત્યાં બાંધેલી છોકરી દેખાઈ નહીં, તેથી તે લોકો ફરાર થઈ જવાનું વિચાર કરી રહ્યા હતા. એટલી જ વારમાં હું પોલીસને લઈને ત્યાં પહોંચી ગઈ અને બધા જ પકડાઈ ગયા. અત્યારે આયશા પોતાના પ્રેમી સાથે લગ્ન કરીને ખૂબ જ ખુશ છે
મારો પતિ અને તેની ગેંગ હજી જેલમાં જ છે. 7 વર્ષ થઈ ગયા છે. હું મારા પતિને ખૂબ જ પ્રેમ કરું છું અને તે પણ મને ખૂબ જ પ્રેમ કરે છે, એટલે હજુ સુધી મેં તેને તલાક આપ્યા નથી. હવે થોડા જ દિવસો માટે જેલમાંથી બહાર આવી જશે. તેણે મને કહ્યું છે કે ત્યાં ચોરીનો રસ્તો છોડી દેશે અને સારું જીવન જીવવા લાગશે. મિત્રો, આ વાતને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને જો આપણા શહેરમાં પણ આવી ગેંગ ફરતી હોય ને તો પોલીસને હવાલે થઈ જાય. વાત પસંદ આવી તો લાઈક કરજો, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.